હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું ડિસ્કો વડા। ડિસ્કો વડા એ સુરતના સરોલી ગામના બહુ જ ફેમસ છે। તો એ માટે આપણને લીલું લસણ નાની વાટકી, એક મોટી વાટકી લીલી ડુંગળી, એનો આ રીતનો વ્હાઈટ પાર્ટ છે મેં કાઢી લીધો છે અને જે ગ્રીન પાર્ટ આવે એ જ આપણે કાપી લીધો છે। બેસન અને એમાં મેન છે આ રાજગરો। તો કોઈ પણ વડામાં આપણે રાજગરો તો જોયો નથી, પણ આ ડિસ્કો વડામાં રાજગરાનો ઉપયોગ થાય છે। અને આદું લીધું છે 1 ઇંચ જેટલું, લીલા મરચાં લીધા છે અને રૂટીન મસાલા લીધા છે। તો પહેલાં આપણે આ રાજગરામાંથી દાણી બનાવશું। તો રાજગરાની દાણી બનાવવા મેં અહીંયા એક કઢાઈ લીધી છે અને એકદમ સરસ ગરમ થાય હાઈ ટેમ્પરેચર પર એટલે આપણે ગરમ થવા દઈશું। તો આપણી કઢાઈ ગરમ થઈ ગઈ છે। હવે ગેસને આપણે મીડિયમ કરી દઈશું અને એમાં 1 ચમચી જેટલે આપણે રાજગરો એડ કરીશું અને ગેસ મીડિયમ કરી દેવાની। તમે જોઈ શકો છો સરસ જ પોપકોર્ન જેમ ફૂટવા લાગે છે। તો આ રીતે આપણે ધીરે ધીરે ચલાવતા રહીશું એટલે આપણી દાણી સરસ બધી દાણી જો પોપકોર્ન થઈ ગયા ને। અને આપણે હવે એક પ્લેટમાં લઈ લઈશું। આ રીતે આપણે બધા રાજગરાને શેકી લઈશું। તો તમે જોઈ શકો છો આ પણ સરસ ફૂટી ગઈ છે। તમે થોડી એડ કરશો ને તો તમારે બધા દાણા સરસ ફૂટી જશે। તમારી બધી આ રીતની દાણી તૈયાર થઈ ગઈ છે। તો હવે આપણે વડા માટેનું બેટર બનાવીએ। તો મેં એક મોટો બાઉલ લીધો છે, એમાં આપણે જે લીલી ડુંગળીને કાપીને રાખેલી એ આપણે એડ કરી દઈશું। તો એક મોટી વાટકી લીલી ડુંગળી જેટલી લો એનાથી અડધું લસણ લેવાનું, કારણ કે લસણની ફ્લેવર સ્ટ્રોંગ હોય છે એટલે આપણે થોડું ઓછું લઈશું। 1 વાટકી નાની લસણ લઈશું। હવે આદુનો ટુકડો મેં લીધો છે, એને આપણે આ રીતે છીણીને લઈશું। તમને છીણીને ના ભાવતું હોય તો તમે તેની પેસ્ટ પણ કરી શકો। આ રીતે આપણે આદુને છીણી લઈશું। તો આદું છીણાઈ ગઈ છે। હવે એમાં આપણે 2 લીલા મરચાં લીધા છે એડ કરીશું। મોળા છે એટલે મેં થોડા મોટા પીસ કર્યા છે, તમારે તીખા હોય તો એના નાના પીસ પણ કરી શકો। હવે એમાં આપણે મસાલા કરીશું। 1 નાની ચમચી હળદર એડ કરીશું। તીખાશ તમારે જોઈતી હોય એ પ્રમાણે લાલ મરચું એડ કરવાનું। તો મેં 2 ચમચી જેટલું લાલ મરચું લીધું છે ને 2 ચમચી ધાણા જીરું પાવડર। આમાં બહુ જ ઓછા મસાલાનો ઉપયોગ થાય છે અને આ વડા એકદમ ટેસ્ટી બને છે। ચપટી આપણે હિંગ લઈશું। હવે એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું। આમાં પાણીનો બિલકુલ ઉપયોગ નથી થતો। આ જે ડુંગળી અને લસણનું પાણી છૂટે એમાંથી જ આપણું બેટર તૈયાર થાય છે। હવે આપણે બેસન એડ કરીશું। તો મેં 1 કપ લીધું છે, પણ જેટલું જરૂર પડશે એટલું જ આપણે બેસન એડ કરીશું। તો મેં અડધા કપ જેટલું બેસન લઈ લીધું છે। હવે એને આ રીતે આપણે હાથથી મસળીશું એટલે આપણે લસણનું ને ડુંગળીનું પાણી છૂટશે એમાંથી જ આપણો લોટ તૈયાર થઈ જશે। તો આ રીતનું આપણું થોડું કઠણ બેટર તૈયાર થઈ ગયું છે। એમાં મેં પૂરો 1 કપ ચણાનો લોટ એડ કરી દીધો છે। હજી આપણે એમાં લીંબુ અને થોડી ખાંડ એડ કરીશું એટલે થોડું નરમ થશે। તો અડધા લીંબુનો આપણે રસ એડ કરીશું અને મેં દળેલી ખાંડ લીધી છે, અડધી ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું। એમાં થોડા દાણા એડ કરીશું આપણે। હવે બધું પાછું સરસ મિક્સ કરી લઈશું। લીંબુ અને ખાંડના લીધે થોડું પાણી છૂટશે એટલે થોડું આપણું બેટર નરમ થઈ જશે। આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો, કારણ કે આ જે આપણે ડિસ્કો વડા બનાવશું એ તમે 1 વખત તળી અને 4 થી 5 દિવસ સુધી તમે સ્ટોર કરી શકો છો। આ રીતે આપણે સરસ મિક્સ કરી લઈશું। જો નરમ થવા લાગ્યું છે, હવે થોડી વાર 2 મિનિટ રહેશે એટલે આપણું નરમ થઈ જશે બેટર। તો 2 મિનિટ થઈ, તમે જોઈ શકો છો બેટર આપણું નરમ થઈ ગયું છે। જો તમારે આનાથી થોડું કઠણ બેટર લાગે તો તમે 1 ચમચી જેટલું પાણી એડ કરી શકો।
એ લોકો નથી કરતા, જે બનાવે છે સારોલીમાં, પણ આપણને સ્ટોર કરવા નથી હોતા, એટલે આપણે 1 ચમચી જેટલું પાણી એડ કરી શકીએ તો સ્વાદમાં કંઈ ફરક નહીં પડે. હવે આપણે જે રાજગરાના પોપકોર્ન બનાવી રાખેલા એ આપણે એડ કરી દઈશું. તો મેં 3 મોટી ચમચી જેટલા એડ કર્યા છે. એને પણ આપણે મિક્સ કરી લઈશું. આનાથી સરસ ક્રિસ્પી સ્વાદ આવે છે. આ તેલ ગરમ થઈ જાય પછી જ આપણે આ રાજગરાના જે દાણી બનાવે છે એ એડ કરવાની. તો સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એના વડા ઉતારશું. મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આ રીતે આપણે હાથોથી પ્રેસ કરી અને વડા અંદર મૂકી દઈશું. આનો કોઈ આકાર નથી હોતો. આ રીતે આપણે તમને જે રીતે ફાવે એ રીતે આકાર બનાવી દેવાનો. આ થોડા પ્રેસ કરી અને આપણી કઢાઈમાં સમાય એટલે આપણે મૂકી દઈશું. તેલ બહુ ગરમ ના થઈ ગયું હોય તે ધ્યાન રાખવાનું, નહીંતર અંદરથી કાચા રહેશે ને ઉપરથી દાજી જશે. આ રીતે હું બધા મૂકી દઈશ. તો મેં બધા મૂકી દીધા છે. હવે આ રીતે આપણે ફેવરી અને અધકચરા આપણે પહેલાં તળવાના છે. પૂરા તળવાના નથી, અડધા તળાય એટલે આપણે એને બહાર લઈ લઈશું અને પછી એને ફરીથી આપણે તળી લઈશું. આ રીતના થાય એટલે આપણે લઈ લેવાના. તો આ રીતના થાય એટલે હું એક પ્લેટમાં લઈ લઈશ. તો તમે જોઈ શકો છો આ રીતનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે એને આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને આ રીતે હું બધાને તળી લઈશ. તો મેં બધા વડાને આ રીતે અધકચરા તળી લીધા છે. હવે આપણે ફરીવાર એને ફ્રાય કરીશું. તો તેલ તો ગરમ જ છે એટલે હવે આપણે એમાં એડ કરીશું. આ વખતે આપણે થોડો ગેસ ફાસ્ટ રાખી અને એને આપણે તળી લઈશું. આ વખતે થોડા વધારે એડ કરશો તો વાંધો નહીં આવે. હવે ઉપરથી થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળી લઈશું અને થોડો ડાર્ક કલર પણ થઈ જશે. આ રીતે આપણે ઉલટ કરતા રહીશું એટલે બંને બાજુથી સરસ ક્રિસ્પી થઈ જાય. આ રીતે પલટાવીને આપણે શેકી લઈશું. વધારે વાર નથી લાગતી, 2 થી 3 મિનિટમાં જ વડા તૈયાર થઈ જશે. તો આપણા વડા સરસ તળાઈ ગયા છે. હવે આપણે એને પ્લેટમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો એના અવાજ પરથી સરસ ક્રિસ્પી એવો અવાજ આવે છે. તો તૈયાર છે આપણા ડિસ્કો વડા. તમે જોઈ શકો છો આનો એક પણ ગોટાનો આકાર બધાનો અલગ અલગ જ છે, એક પણ સેમ નથી. તો તમે જ આનું નામ ડિસ્કો વડા પાડ્યું છે, કારણ કે જો ડિસ્કો કરતા હોય અને આપણે ફોટો પાડીએ તો બધાની પોસ્ટ અલગ અલગ જ હોય છે. તો એ રીતે આ પણ બધાનો શેપ અલગ અલગ હોય છે, એટલે આનું નામ ડિસ્કો વડા પાડ્યું છે. તો આનો સ્વાદ ગોટા કે દાળવડાથી એકદમ ડિફરન્ટ હોય છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા અવનવા વિડીયો સાથે. ધન્યવાદ.